કાપડ છોણે કાણી પૈનું મોંઘી પાડો ભાત કબીરા, એમની ગઝલમાં એક મૌલિક અવાજ છે. આજ વર્ષે રાવજી પટેલ પુરસ્કારને હાલમાં જ શહેદા એવોર્ડ એમને મળ્યો છે. એક અભિનંદન પાઠવીએ. હું સાચું કહું તો એક ચંદ્રેશભાઈ પડકારના માણસ છે, ને એમની ગઝલમાં એમનો લહેકો અને છટા એ સાંભળવી એ ખરેખર લાવો છે. એટલે એમનું આમંત્રણ આપું છું કે એમની ગઝલ આપણને સંભળાવે. આભાર. પહેલાં તો મારા વતીથી તમને ત્રણેયને ખૂબ ખૂબ અભિનંદન આટલો એક સફળ કાર્યક્રમ યોજવા બદલ. મુક્તક છે તારી દરેક ચાલને નિષ્ફળ બનાવી દો, તારી દરેક ચાલને નિષ્ફળ બનાવી દઉં, વરસાદ છું હું જાંજવાને જળ બનાવી દઉં. તારી દરેક ચાલને નિષ્ફળ બનાવી દઉં, વરસાદ છું હું જાંજવાને જળ બનાવી દઉં. તું ચિત્રી લે માં સંબંધોના એકડા, તું ચિત્રી લે માં સંબંધોના એકડા, ને હું મારી જાતને કાગળ બનાવી દઉં. ચિત્રી લે માં સંબંધોના એકડા, ને હું મારી જાતને કાગળ બનાવી દઉં. કે આંખોમાં આકાશ લઈને બેઠો છું, દસેક વર્ષ પહેલા, કે આંખોમાં આકાશ લઈને બેઠો છું હું, કેવળ તારી પ્યાસ લઈને બેઠો છું. આંખોમાં આકાશ લઈને બેઠો છું હું, કેવળ તારી પ્યાસ લઈને બેઠો છું હું. એટલે તું તારી મરજીથી મળવા આવી જાજે, તું તારી મરજીથી મળવા આવી જાજે, જીવનભર નવરાશ લઈને બેઠો છું. તું તારી મરજીથી મળવા આવી જાજે, જીવનભર નવરાશ લઈને બેઠો છું. તું મને સમજી શકે એ શક્યતા નથી, તું મને સમજી શકે એ શક્યતા નથી. હું તને સમજી ગયો એ મારી ભૂલ છે. તું મને સમજી શકે એ શક્યતા નથી. દોષ તારો કે પછી મારો હશે, દોષ તારો કે પછી મારો હશે, આપણો ઇતિહાસ બહુ ખારો હશે. દોષ તારો કે પછી મારો હશે, આપણો ઇતિહાસ બહુ ખારો હશે. ભૂલ કોની એ નથી પૂછવું હવે, ભૂલ કોની એ નથી પૂછવું હવે, આપણી બરબાદીનો વારો હશે. ભૂલ કોની એ નથી પૂછવું હવે, આપણી બરબાદીનો વારો હશે. ને વાતમાં તો સાદગી વર્તાય છે, વાતમાં તો સાદગી વર્તાય છે, શી ખબર કે આદમી સારો હશે. વાતમાં તો સાદગી વર્તાય છે, શી ખબર કે આદમી સારો હશે. એક શેર છે કે મારી સમજણના છેડા પર જીની પકડ ભારી છે, મારી સમજણના છેડા પર. નરેશ ડોળિયા, કે મારી સમજણના છેડા પર તમને નથી જીની પકડ ભારી છે, મોડે મોડે જાણ થઈ એ માણસ ધંધાદારી છે. મારી સમજણના છેડા પર જીની પકડ ભારી છે, મોડે મોડે જાણ થઈ માણસ ધંધાદારી છે. ચાલ માન્યું એકલો પથ્થર નથી, ચાલ માન્યું એકલો પથ્થર નથી, તોય તું કઈ એટલો સદ્ધર નથી. ચાલ માન્યું એકલો પથ્થર નથી, તોય તું કઈ એટલો સદ્ધર નથી. ને લોક લૂંટી જાય છે મંદિર પણ, અર્થ એનો એ જ તું અંદર નથી. ચાલ માન્યું એકલો પથ્થર નથી, તોય તું કઈ એટલો સદ્ધર નથી. ને લોક લૂંટી જાય છે મંદિર પણ, અર્થ એનો એ જ તું અંદર નથી. ને આભમાં પણ આદમી પહોંચ્યો જ છે, સાંભળ્યું છે ત્યાંય તારું ઘર નથી. આભમાં પણ આદમી પહોંચ્યો જ છે, સાંભળ્યું છે ત્યાંય તારું ઘર નથી. ને તોય સાને ઉઠતા વિખવાદ જ્યાં, ક્યારે કોઈ દંગામાં એવું સાંભળ્યું નથી કે ઈશ્વરે હિન્દુને બચાવ્યા હોય કે અલ્લાહે મુસ્લિમને બચાવ્યા હોય. કે તોય સાને ઉઠતા વિખવાદ જ્યાં, તું જે કે પક્ષમાં હાજર નથી. તોય સાને ઉઠતા વિખવાદ જ્યાં, તું જે કે પક્ષમાં હાજર નથી. ને એ જ કારણથી તો હું નારાજ છું,
કેમ તારા કઈ ખબર અંતર નથી? એ જ કારણથી તો હું નારાજ છું, કેમ તારા કઈ ખબર અંતર નથી. છેલ્લી ગઝલ, કે આપનું તો સાવ એવું હોય છે, આપનું તો સાવ એવું હોય છે, એમ કઈ કહેવાય કેવું હોય છે? આપનું તો સાવ એવું હોય છે એમ કઈ કહેવાય કેવું હોય છે? ને ફૂંક મારી ખાતરી કરતો ખરો, ફૂંક મારી ખાતરી કરતો ખરો, રાખમાં એ આગ જેવું હોય છે. ફૂંક મારી ખાતરી કરતો ખરો, રાખમાં એ આગ જેવું હોય છે. વિવેકભાઈ, મકરંદભાઈ, વિવેકભાઈ, આ છે કે એમને નકશો બતાવી શું કરું, એમને નકશો બતાવી શું કરું જેમને ઘરમાં જ રહેવું હોય છે. તેમને નકશો બતાવી શું કરું જેમને ઘરમાં જ રહેવું હોય છે, ને ભલા ક્યાં સાંભળે છે કોઈની, આપણે તો સાફ કહેવું હોય છે. એ ભલા ક્યાં સાંભળે છે કોઈની, આપણે તો સાફ કહેવું હોય છે. ને જીવનની સૌથી મોટી કરુણતા કે એ ભલા ક્યાં સાંભળે છે કોઈની, આપણે તો સાફ કહેવું હોય છે. ને આ તરફ નારાજગીની હદ નથી, આ તરફ નારાજગીની હદ નથી, એમને બસ માફ લેવું હોય છે. આપનું તો સાવ એવું હોય છે એમ કઈ કહેવાય કેવું છે? થેન્ક યુ. ટૂંકી ટચરક વાત કબીરા, ટૂંકી ટચરક વાત કબીરા, લાંબી પડશે રાત કબીરા. ટૂંકી ટચરક વાત કબીરા, લાંબી પડશે રાત કબીરા, ને અવસર કેવળ એક જ દીનો, અવસર કેવળ એક જ દીનો, વચ્ચે મહિના સાત કબીરા, ખુલ્લમ ખુલ્લી પીઠ મળી છે, ખુલ્લમ ખુલ્લી પીઠ મળી છે મારે એની લાત કબીરા, ખુલ્લમ ખુલ્લી પીઠ મળી છે મારે એની લાત કબીરા, એક મૂરખને મીંઢો ગણવા, એક મૂરખને મીંઢો ગણવા, ભેગી થઈ છે નાત કબીરા, એક મૂરખને મીંઢો ગણવા, ભેગી થઈ છે નાત કબીરા, કાપડ છો ને કાણી પૈનું, કાપડ છો ને કાણી પૈનું, પાડો મોઘી ભાત કબીરા, કાપડ છો ને કાણી પૈનું, પાડો મોઘી ભાત કબીરા, જીવ હજી તો જબ્બામાં છે, જીવ હજી તો જબ્બામાં છે, થાતી ગઈ છે જાત કબીરા, જીવ હજી તો જબ્બામાં છે, થાતી ગઈ છે જાત કબીરા, ટૂંકી ટચરક વાત કબીરા, લાંબી પડશે રાત. આજના મિજાજની ગઝલ સાંભળી આપણે. આમ તો હું એક અફવા માત્ર છું, આમ જુઓ તો આખા જગતનો સાર છું કવિ કહે છે. ખૂબ મજા આવી અમને સાંભળીને.